હેલો દર્શક મિત્રો, જય શ્રી કૃષ્ણ। તો આજે આપણે દાળ ઢોકળી બનાવશું। તો તે માટેની સામગ્રી જોઈ લઈ। તુવેર દાળ, દાળના મસાલા ગોળ, સિંગ, આદુ, લસણ, લીલું મરચાં, ટમેટા, લીંબુ, કાંદા। ઢોકળી બનાવવા માટે ચણાનો લોટ અને ઘઉંનો લોટ। ચણાનો લોટ 2 ભાગનો હોય તો 1 ભાગનો ઘઉંનો, બંને ઝીણો લીધો છે। અને ઢોકળીનો મસાલો, ધાણા જીરું, અજમા, સ્વાદ પ્રમાણે મીઠું, મરચું, હળદર, લસણ અને ખાંડ। દાળનો વઘાર માટે તેલ, રાઈ, જીરું, બાદિયા, લવિંગ, તજ, તમાલપત્ર અને લાલ મરચાં। તો હવે આપણે દાળ બાફી લેશું। દાળ બફાઈ તે આપણે ઢોકળીનો લોટ બાંધી લઈશું। ઘઉંનો લોટ, ચણાનો લોટ, મોણ માટે 1 ચમચી તેલ, સ્વાદ પ્રમાણે મીઠું, અજમા, લાલ મરચું, હળદર, લસણ, ખાંડ અને ધાણા જીરું। એક ચમચી લીંબુનો રસ। હવે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું। જો દર્શક મિત્રો, દાળ બફાઈ ગઈ છે તો દાળના મસાલા બધા એડ કરી દઈશું। લાલ મરચું પાવડર, હળદર, સ્વાદ પ્રમાણે મીઠું। આપણે બાફવામાં મીઠું નથી નાખ્યું એટલે થોડુંક વધારે એડ કરશું। ધાણા જીરું પાવડર, સિંગના દાણા, આદુની પેસ્ટ, લસણની પેસ્ટ, લીલા મરચાં અને ટમેટા અને ગોળ। લીંબુનો રસ 2 ચમચી। સરસ મસાલા થઈ ગયા છે, હવે ઉકળવા દઈશું। દાળ ઉકળે ત્યાં આપણે ઢોકળી બનાવી લઈશું। તો ઢોકળીનો લોટ બાંધીને રેડી છે, તમે જોઈ શકો છો। આ રીતે આમ બાંધવાનો, રોટલીનો લોટ બાંધી એ કરતાં સહેજ કડક રાખવાનો। હવે આપણે નાના નાના લુવા કરી લઈશું। હેલો દર્શક મિત્રો, આજની મારી રસોઈનો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને શેર કરો, લાઈક કરો અને બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરો કે જેથી તમને ખબર પડે કે મારો નવો વિડીયો આવી ગયો છે ને તમે જોઈ શકો છો। આ રીતે આમ વણી લેવાની। આપણે રોટલી બનાવી એવી વણવાની, બહુ જાડીની ને પતલીની। જાડી હોય તો અંદર કાશી રહે અને પતલી હોય તો બધી ભાંગી જાય, એટલે માપે વણવાની। બહુ પતલી નહીં કરી નાખવાની અને જાડી નહીં રાખવાની। જો આ રીતે આટલી રાખવાની, તમે જોઈ શકો છો। આ રીતે આમ આપણે એના પીસ બનાવી લેશું। દાળ ઢોકળીનો વઘાર કરી લેશું। રાઈ,
તીખા લાલ મરચાં, તમાલપત્ર, તજ લવિંગ, બાઈટ 2, હિંગ ને મરચું લાલ. સારી રીતે વઘાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. 5 થી 10 મિનિટ સુધી ઉકળવા દેશું. તો દાળ ઉકળી ગઈ છે, તો હવે આપણે એને નીચે લઈ લઈએ અને કાંદા, લસણ અને ટમેટાનો વઘાર કરી લેશું. એક ચમચી લસણ, 2 ચમચી કાંદા, કાંદા સારી રીતે સડી જાય પછી ટમેટા એડ કરવાના. તમે કાંદા લસણ ખાતા હોય તો વઘાર કરવાનો, ન ખાતા હોય તો નહીં. હવે ટમેટા એડ કરી દઈશું. બનીને રેડી છે, તો તમે જોઈ શકો છો. આ રીતે આમ ડાયમંડ આકારની કાપી લેવાની. તો હવે આપણે દાળમાં એડ કરી દઈશું. ઉકળતી દાળમાં જ નાખવાની, એટલે ઉકળતી દાળમાં એડ કરો ને તો નીચે ચીપકી ન જાય અને એકા બીજી ઢોકળી સાથે પણ ચીપકી ન જાય. 1 ચમચી લાલ મરચું, 1/2 ચમચી હિંગ. દાળ ઢોકળી બનીને રેડી છે, તો આપણે સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. જુઓ, તમે જોઈ શકો છો ઢોકળી બધી સારી રીતે સડી ગઈ છે.